આ એશિયન અમેરિકન્સ એડવાન્સિંગ જસ્ટિસ સધર્ન કેલિફોર્નિયાના હેલ્થ એક્સેસ પ્રોગ્રામ દ્વારા પ્રસ્તુત હેલ્થ કવરેજ એનરોલમેન્ટ એન્ડ યુટિલાઇઝેશનલ એજ્યુકેશનલ સિરીઝ છે જે સીડર્સ સિનાઈ દ્વારા પ્રાયોજિત છે. હવે અમે તમને કવર્ડ કેલિફોર્નિયા માટે અરજી કરવા માટેના પગલાં અને પ્રક્રિયા વિશે જણાવશું. તો તમે કેવી રીતે અરજી કરી શકો છો? તમે કવર્ડ કેલિફોર્નિયાની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકો છો. જો કે ઓનલાઈન અરજીઓ હાલમાં માત્ર સ્પેનિશ અને અંગ્રેજીમાં જ ઉપલબ્ધ છે. તમે પ્રમાણિત નોંધણી કરનાર સાથે વ્યક્તિગત રીતે પણ અરજી કરી શકો છો. તમે ઓનલાઈન નોંધણી કેન્દ્ર શોધી શકો છો અને તમારી પાસે પસંદગીની ભાષા અને સ્થાન દ્વારા ફિલ્ટર કરવાનો વિકલ્પ છે. તમે કવર્ડ કેલિફોર્નિયા સેવા કેન્દ્રને 800-300-1506 પર કોલ કરીને ફોન પર પણ અરજી કરી શકો છો, જે બહુવિધ ભાષાઓમાં ઉપલબ્ધ છે. પેપર એપ્લિકેશન એ અરજી કરવાની બીજી પદ્ધતિ છે અને તે બહુવિધ ભાષાઓમાં ઉપલબ્ધ છે, પરંતુ ઓનલાઈન વ્યક્તિગત રીતે અથવા ફોન પર અરજી કરવી વધુ સુરક્ષિત અને ઝડપી થશે. અરજી દરમિયાન તમને તમારા ઘરના સભ્યો, આવક અને નાગરિકતા અથવા ઇમિગ્રેશન સ્થિતિ સંબંધિત માહિતી પ્રદાન કરવા માટે કહેવામાં આવશે. કેટલાક દસ્તાવેજો કે જે તમારે તૈયાર કરવા જોઈએ તે તમારા છે. ઓળખનો પુરાવો જેમ કે તમારું ડ્રાઈવર લાયસન્સ, આઈડી કાર્ડ, ફોટો આઈડી અથવા પાસપોર્ટ. નાગરિકતા અથવા ઇમિગ્રેશન સ્ટેટસનો પુરાવો જેમ કે યુએસ પાસપોર્ટ, નાગરિકતા અથવા નેચરલાઇઝેશનનું પ્રમાણપત્ર, તમારું કાયમી નિવાસી કાર્ડ, કાયદેસર હાજરીનો અન્ય પુરાવો અથવા બિન-ઇમિગ્રન્ટ વિઝા દસ્તાવેજો. સામાજિક સુરક્ષા નંબરનો પુરાવો જેમ કે તમારું સામાજિક સુરક્ષા કાર્ડ, ટેક્સ ફોર્મ અથવા સામાજિક સુરક્ષા નંબર માટેની બાકી અરજી. અને આવકનો પુરાવો જેમ કે પે સ્ટબ, ટેક્સ રિટર્ન અથવા વેતન અથવા આવકવેરા નિવેદનો. જો તમારી પાસે આમાંથી એક અથવા કેટલાક દસ્તાવેજો ન હોય, તો પણ તમે અરજી સબમિટ કરી શકો. વધારાના સમર્થન માટે કૃપા કરીને કવર્ડ કેલિફોર્નિયા અથવા એનરોલમેન્ટ કાઉન્સિલરનો સંપર્ક કરો. તો તમે સ્વાસ્થ્ય યોજના કેવી રીતે પસંદ કરશો? તમારી અરજીના અંતે, તમે તમારી હેલ્થ પ્લાન પસંદગીઓ દાખલ કરી શકો છો, પ્રદાતાઓ માટે શોધ કરી શકો છો અને વિવિધ આરોગ્ય યોજનાઓ પસંદ કરી અને તેની સરખામણી પણ કરી શકો છો. તમને આના જેવી સ્ક્રીન દેખાશે. કવર્ડ કેલિફોર્નિયા દ્વારા ઓફર કરવામાં આવતા આરોગ્ય યોજના કવરેજના ઘણા વિવિધ સ્તરો છે. સામાન્ય રીતે મેટલ ટાયર જેટલું ઊંચું હશે, માસિક પ્રીમિયમ એટલું જ ઊંચું હશે. જ્યારે કોપે કપાતપાત્ર ઓછા હશે, એટલે કે આરોગ્ય યોજના દ્વારા વધુ તબીબી ખર્ચ આવરી લેવામાં આવે છે. નાણાકીય સહાય ઘણીવાર પ્રીમિયમ ટેક્સ ક્રેડિટના રૂપમાં આવે છે. તમે તમારું માસિક પ્રીમિયમ ઘટાડવા માટે દર મહિને પ્રીમિયમ ટેક્સ ક્રેડિટ મેળવવાનું પસંદ કરી શકો છો, અથવા જ્યારે તમે તમારો ટેક્સ ફાઇલ કરો છો ત્યારે તમે તેનો દાવો કરી શકો છો. હવે અમે કવર્ડ કેલિફોર્નિયાના 2024 હેલ્થ પ્લાન અને કવરેજનો તુલનાત્મક ચાર્ટ જોઈ રહ્યા છીએ. તે ઘણી બધી માહિતી છે, પરંતુ અમે તમને તમારા માટે તોડી નાખીશું. કૃપા કરીને નોંધ કરો
કે દર વર્ષે કવરેજનું સ્તર થોડું બદલાઈ શકે છે. તેથી તમારા માટે સૌથી તાજેતરના સંસ્કરણનો સંદર્ભ લેવો મહત્વપૂર્ણ છે. ચાર્ટના ખૂબ જ ઉપર અને નીચે તમે દરેક મેટલ ટાયરના કવરેજ સ્તર અને કપાતપાત્ર અને ખિસ્સામાંથી બહારની રકમની તુલના કરી શકો છો. કપાતપાત્ર એ તમારી પોલિસીની શરતો અનુસાર તમારો વીમો ચૂકવવાનું શરૂ થાય તે પહેલાં તમારે ચૂકવવાની જરૂર પડે તે રકમ છે. તમારો વીમો સેવાઓની કિંમતના 100% કવર કરી તે પહેલાં તમારે દર વર્ષે કવર કરેલી સેવાઓ માટે ચૂકવણી કરવાની હોય તે રકમ પર આઉટ ઓફ પોકેટ મહત્તમ કેપ અથવા મર્યાદાનો સંદર્ભ આપે છે. ઉદાહરણ તરીકે, બ્રોન્ઝ પ્લાનની માસિક પ્રીમિયમની કિંમત ઓછી હોય છે, પરંતુ તે સરેરાશ વર્ષના ખર્ચના માત્ર 60%ને આવરી લે છે અને તે ઉચ્ચ કપાતપાત્ર અને ખિસ્સામાંથી બહારની રકમ ધરાવે છે. પરંતુ પ્લેટિનમ પ્લાનમાં સૌથી વધુ માસિક પ્રીમિયમ ખર્ચ હશે, પરંતુ તે 90 સરેરાશ વર્ષના ખર્ચને આવરી લે છે અને તેમાં કોઈ કપાતપાત્ર જરૂરિયાતો નથી અને આઉટ ઓફ પોકેટ મહત્તમ ઓછી છે. હવે તમે તમારા સ્વાસ્થ્ય યોજના દ્વારા પૂરી પાડવામાં આવતી વિવિધ સેવાઓ માટે કવરેજ સ્તરની તુલના કરી શકો છો. સેલમાં સૂચિબદ્ધ નંબર સામાન્ય રીતે સેવાઓ માટે કોપેની રકમ માટે વપરાય છે. કોપે એ એક નિશ્ચિત રકમ છે જે તમે તમારા કપાતપાત્ર ચૂકવણી કર્યા પછી આવરી લેવાયેલી આરોગ્ય સંભાળ સેવાઓ માટે ચૂકવણી કરવાની જરૂર છે. કેટલીક આરોગ્ય યોજનાઓ માટે એવી કેટલીક સેવાઓ છે જે કપાતપાત્ર નથી. ઉદાહરણ તરીકે, સરખામણી ચાર્ટ પર વાદળી રંગના લાભો કપાતપાત્ર નથી, જેનો અર્થ છે કે તમારે માત્ર ચાર્ટ પર સૂચિબદ્ધ સહ-પગારની રકમ ચૂકવવી જરૂરી પડશે અને તબીબી કપાતપાત્ર રકમ પૂરી કરવાની જરૂર નથી. તેથી જો તમારી પાસે સિલ્વર પ્લાન, તમારે જ્યારે પણ તમારા ફેમિલી ડોક્ટરને મળવાની જરૂર હોય ત્યારે તમારે માત્ર 45 સહ-ચૂકવણી કરવાની જરૂર છે. સામાન્ય રીતે, ઓછા માસિક પ્રીમિયમ સાથેની યોજનાઓમાં વધુ કો-પેમેન્ટ હોય છે. ઉચ્ચ માસિક પ્રીમિયમ ધરાવતી યોજનાઓમાં સામાન્ય રીતે ઓછી કો-પેમેન્ટ હોય છે. વાર્ષિક વેલનેસ પરીક્ષા હંમેશા $0 કોપે પર આવરી લેવામાં આવે છે, જેનો અર્થ છે વર્ષમાં એકવાર તમે કોઈપણ ખર્ચ વિના એક શારીરિક તપાસ માટે હકદાર છો. જેમ તમે સ્વાસ્થ્ય યોજના પસંદ કરી રહ્યા છો, ત્યાં ઘણી બધી બાબતો ધ્યાનમાં રાખવી જેવી છે, જેમ કે કવરેજ સ્તર, યોજનાનો પ્રકાર, પ્રદાતા નેટવર્ક, આવશ્યક આરોગ્ય લાભો અને કુલ કિંમત. પ્રથમ કવરેજ સ્તર છે, જે કવરેજના 4 સ્તરો છે જે અમે હમણાં જ સમજાવ્યા છે. બીજું યોજનાનો પ્રકાર છે. નિષ્ણાતને મળો ત્યારે તમને કેટલી લવચીકતા જોઈએ છે તે ધ્યાનમાં લો. એચએમઓમાં તમારે નિષ્ણાતને જોવા માટે તમારા પીસીપી પાસેથી રેફરલ મેળવવું પડશે, કટોકટીના કિસ્સામાં સિવાય. ઈપીઓ સાથે તમારે રેફરલની જરૂર નથી, પરંતુ તમારે નેટવર્કમાં રહેવું પડશે અને પીપીઓ સાથે તમારી પાસે સૌથી વધુ લવચીકતા હશે. આરોગ્ય યોજનાઓ સાથે વધુ લવચીકતા હશે, માસિક પ્રીમિયમ ખર્ચ તેટલો જ ઊંચો હશે. ત્રીજું પ્રદાતા નેટવર્ક છે.
શું તમારી પાસે પહેલેથી જ પીસીપી છે? નિષ્ણાત તમે જઈ રહ્યા છો અથવા તમે પસંદ કરો છો તેવી હોસ્પિટલ છે? તમે જે યોજનાઓ પર વિચાર કરી રહ્યા છો તેમાં તેનો સમાવેશ કરવામાં આવ્યો છે તેની ખાતરી કરવા માટે તપાસો. ચોથું એ સુનિશ્ચિત કરવાનું છે કે તમે જે યોજનાઓ પર વિચાર કરી રહ્યા છો તે તમને જરૂરી કાળજીને આવરી લે છે, જેમ કે તમે જે પ્રિસ્ક્રિપ્શનો લઈ રહ્યા છો. પાંચમું છે માસિક પ્રીમિયમ અને કોઈ પણ ખિસ્સા બહારના ખર્ચ, કપાતપાત્ર અને નકલો બંનેને ધ્યાનમાં લઈને તમારા સ્વાસ્થ્ય કવરેજની કુલ કિંમતને સમજાવવા માટે દુકાનનો ઉપયોગ કરો અને સાધનની તુલના કરો. તો તમે હેલ્થ પ્લાન પસંદ કર્યા પછી શું થાય છે? આરોગ્ય યોજના પસંદ કર્યા પછી તમારી પ્રથમ ચૂકવણી કરવા માટે હવે ચૂકવો બટનને ક્લિક કરો. જો તમે તમારી પ્રથમ ચૂકવણી ઓનલાઈન ન કરો, તો તમને તમારી આરોગ્ય વીમા કંપની તરફથી તમારી અરજી પ્રાપ્ત થયાના 2 અઠવાડિયા પછી બિલ મળશે. ભવિષ્યના તમામ બિલો સીધા આરોગ્ય વીમા કંપનીને ચૂકવવાના રહેશે, કવર્ડ કેલિફોર્નિયાને નહીં. જો તમે રિકરિંગ પેમેન્ટ સેટ કરવા માંગતા હોય તો તમારે તમારી હેલ્થ ઇન્સ્યોરન્સ કંપનીનો સંપર્ક કરીને આવું કરવાની જરૂર પડશે. તમારી સ્વાસ્થ્ય કવરેજ જાળવી રાખવા માટે દર મહિને તમારું પ્રીમિયમ ચૂકવવાની સુનિશ્ચિત કરો. તમારી પ્રથમ ચૂકવણી પૂર્ણ કર્યા પછી તમને કવર્ડ કેલિફોર્નિયા તરફથી સ્વાગત પત્ર અને બ્રોશર પ્રાપ્ત થશે. તમને તમારી હેલ્થ ઇન્સ્યોરન્સ કંપની તરફથી એનરોલમેન્ટ પેકેજ અને મેમ્બરશિપ આઈડી કાર્ડ પણ પ્રાપ્ત થશે. તમારું કવરેજ સામાન્ય રીતે નીચેના મહિનાના પહેલા દિવસે તમારા પ્લાનથી શરૂ થશે. તમે પ્રાથમિક સંભાળ પ્રદાતા કેવી રીતે પસંદ કરશો? તમારી સ્વાસ્થ્ય વીમા કંપની સામાન્ય રીતે તમને પ્રાથમિક સંભાળ પ્રદાતા સાથે મેચ કરશે જે તમારા નેટવર્કમાં છે. તમે તમારી આરોગ્ય વીમા કંપનીનો સંપર્ક કરીને તમારા પ્રાથમિક સંભાળ પ્રદાતાને બદલી શકો છો. તમે તમારા સ્વાસ્થ્ય યોજનાનો સંપર્ક કરીને પરિવહન અથવા અર્થઘટન સેવાઓ માટે વિનંતી કરી શકો છો. અર્થઘટન સેવાઓ પ્રદાન કરવા માટે આરોગ્ય યોજનાઓ જરૂરી છે. આગળ ચાલો સમીક્ષા કરીએ કે કવર્ડ કેલિફોર્નિયા હેઠળ દંત અને દૃષ્ટિના કયા લાભો આવરી લેવામાં આવ્યા છે. ડેન્ટલ કવરેજ માટે તમામ આરોગ્ય યોજનાઓમાં કંઈ વધારાના ખર્ચ વિના બાળક માટે દાંતની સંભાળનો સમાવેશ થાય છે. પુખ્ત વયના લોકો માટે આરોગ્ય યોજનાની ખરીદીમાં ડેન્ટલ પ્લાન ઉમેરી શકાય છે. બાળકો માટે વિઝન કેર બેનિફિટ્સ તમામ સ્વાસ્થ્ય યોજનામાં પણ સામેલ છે. પુખ્ત વયના લોકો માટે વિઝન કેર સ્વાસ્થ્ય યોજનામાં સામેલ નથી, પરંતુ ગ્રાહક કવર્ડ કેલિફોર્નિયા સાથે કામ કરતી 3 કંપનીઓ સાથે સીધી નોંધણી કરવાનું પસંદ કરી શકે છે, જે આઈમેડ, વીએસપી અને સુપરવિઝન છે, જે કવર્ડ કેલિફોર્નિયા દ્વારા પસંદ કરેલી 3 વીમા કંપનીઓ છે, તેના ગ્રાહકને વિઝન પ્લાન ઓફર કરે છે. અહીં કેટલાક વધારાના રિમાઇન્ડર્સ છે. કવર્ડ કેલિફોર્નિયામાં નોંધણી કરનારાઓ માટે તમારે 30 દિવસની અંદર સરનામું, આવક અને કૌટુંબના કદ જેવા કોઈપણ ફેરફારની જાણ કરાવવી આવશ્યક છે. છેલ્લે, અહીં કેટલાક ક્યુઆર કોડ અને સંસાધનોની લિંક્સ છે જેમાં મેડિકેલ માટે અરજી કરવા માટે બેનિફિટ સ્કેલ વેબસાઇટ,
કવર્ડ કેલિફોર્નિયા એપ્લિકેશન વેબસાઇટ, કવર્ડ કેલિફોર્નિયા શોપ અને કમ્પેર ટૂલ તેમજ એજેસોકેલની હેલ્થ એક્સેસ રિસોર્સ પેજનો સમાવેશ પણ થાય છે. એશિયન અમેરિકન્સ એડવાન્સિંગ જસ્ટિસ સધર્ન કેલિફોર્નિયાના હેલ્થ એક્સેસ પ્રોગ્રામ દ્વારા પ્રસ્તુત અમારી હેલ્થ કવરેજ નોંધણી અને ઉપયોગ માટેની શૈક્ષણિક શ્રેણી જોવા બદલ આભાર. એજેસોકેલ દ્વારા અનુવાદિત અને સીડર સિનાઈ દ્વારા પ્રાયોજિત.